હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું સાંજની હલકી ફૂલકી ભૂખમાં કે પછી ડિનરમાં ઝટપટથી બનાવીને સર્વ કરી શકાય એવા ટેસ્ટી તવા પિઝા, જેને આજે આપણે ઓવનનો યુઝ કર્યા વગર ઘરના જ પેનમાં બનાવીશું. કેચઅપ સાથે ખાવામાં આ તવા પિઝા ખૂબ જ ટેસ્ટી લાગે છે. બાળકોથી લઈને મોટા દરેકને પસંદ આવતા આ ચીઝી પિઝા છે, જે વેજીટેબલથી પણ ભરપૂર છે તો હેલ્ધી પણ છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે ટોપિંગ માટે ગેસ ઉપર એક પેનમાં અડધી ચમચી તેલ ઉમેરીશું. તેલ આનાથી વધારે નથી ઉમેરવાનું. હવે આપણે એમાં વેજીટેબલ્સ એડ કરીશું, જેમાં અહીંયા એક મીડિયમ સાઇઝનું મેં ટામેટું લીધું છે, એક મોટી સાઇઝનો કાંદો લીધો છે, સાથે જ 3 ટેબલ સ્પૂન જેટલા ફ્રોઝન મકાઈના દાણા અને એક મીડિયમ સાઇઝનું લીલું કેપ્સિકમ લીધું છે. બધું જ બરાબર ધોઈને મીડિયમ ટુકડામાં કાપીને લેવાનું છે. એકદમ બારીક આપણે નથી સમારવાનું. તો હવે આ વેજીસને આપણે ફક્ત 1 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરીશું, જેથી વેજીટેબલ્સમાં જો થોડી ઘણી કચાશ હશે એ નીકળી જશે. બિલકુલ પણ આને આપણે ઓવરકૂક નથી કરવાના. ફક્ત 1 મિનિટ અહીંયા મીડિયમ ફ્લેમ ઉપર વેજીસને મેં કૂક કર્યા છે. તો હવે આપણે જે ગેસની ફ્લેમ છે એને બંધ કરી દઈએ અને આ વેજીટેબલ્સને આપણે એક બાઉલમાં કાઢીને ટોટલી ઠંડા થવા દેવાના છે. વેજીસ આપણા હવે ટોટલી ઠંડા થઈ ગયા છે. તો એમાં અડધી ચમચી મીઠું અને 5 ચમચી કાળા મરીનો પાવડર ઉમેરીશું. જો આપણે ગરમમાં મીઠું ઉમેરી દઈએ તો શાકભાજીમાંથી પાણી અલગ થઈ જશે, એટલે ટોટલી ઠંડુ થાય પછી જ મીઠું ઉમેર્યું છે. અડધી ચમચી મેં ચીલી ફ્લેક્સ ઉમેર્યું છે અને 1/3 કપ આપણે મોઝરેલા ચીઝ ઉમેરીશું. અમૂલનું જ મોઝરેલા અને ચેડાર મિક્સ ચીઝ લીધું છે. 1 ક્યુબ જેટલું આપણે એમાં પ્રોસેસ ચીઝ છીણીને એડ કરી દઈશું. પ્રોસેસ ચીઝથી આ જે ટોપિંગ છે એ ખૂબ જ વધારે ટેસ્ટી બનશે. તો બધી જ વસ્તુને હવે આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો આ આપણું બ્રેડ પિઝા માટેનું ટોપિંગ બનીને તૈયાર છે. હવે એક બાઉલની અંદર આપણે 3 ટેબલ સ્પૂન જેટલો શેઝવાન સોસ લઈ લઈશું. આ શેઝવાન સોસની રેસીપી મેં પહેલાં ચેનલ પર બતાવેલી છે. ડિસ્ક્રિપ્શનમાં એની હું લિંક પણ આપી દઈશ. 2 ટેબલ સ્પૂન જેટલો આપણે એમાં ટોમેટો કેચઅપ એડ કરી દઈશું. હવે બંનેને આપણે બરાબર મિક્સ કરી લઈશું. જો તમારી પાસે શેઝવાન સોસ ના હોય તો એકલો કેચઅપ લઈ લેશો તો પણ ચાલશે. તો આ આપણો પિઝા સોસ બનીને તૈયાર છે. હવે અહીંયા મેં એક વ્હાઈટ બ્રેડ સ્લાઇસ લઈ લીધી છે. તો જે આપણે અત્યારે સોસ બનાવ્યું એ આપણે એની ઉપર સ્પ્રેડ કરી લઈશું. હવે આપણે જે ટોપિંગ્સ બનાવ્યું હતું ચીઝ અને વેજીટેબલ્સનું એ આપણે એની ઉપર સરસ સ્પ્રેડ કરી લઈશું. તો ટોપિંગ સ્પ્રેડ કરી લીધા પછી હવે આપણે એની ઉપર 1 ક્યુબ જેટલું પ્રોસેસ્ડ ચીઝ છીણી લઈશું. જો તમારે ચીઝ ઓછું ખાવું હોય તો તમે અડધો ક્યુબ ચીઝ પણ લઈ શકો છો, અને મોઝરેલા પણ તમારે સાથે છીણવું હોય તો તમે એ પણ એડ કરી શકો છો. તો હવે એની ઉપર આપણે થોડા ચીલી ફ્લેક્સ અને ઓરિગેનો સ્પ્રિંકલ કરી લઈશું. આ જ રીતે તમારે બાકીના પણ બધા તવા પિઝા રેડી કરી લેવાના છે. તો હવે મેં ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું બટર અને અડધી ચમચી તેલ ઉમેરીશું. થોડું તેલ એડ કરશો તો બટર જે છે બળી નહીં જાય, એટલે બટર સાથે થોડું તેલ ચોક્કસથી એડ કરવું. તેલ અને બટર ગરમ થઈ જાય એટલે આપણે જે પિઝા બનાવ્યા છે એ આની અંદર મૂકી દઈશું. આટલી ક્વોન્ટિટીમાં આપણે આ રીતના 3 તવા પિઝા બનાવીને રેડી કરી શકીએ છીએ. તો હવે એને ઢાંકીને ધીમા તાપે 2 થી 3 મિનિટ આપણે ચીઝ ઓગળે ત્યાં સુધી શેકાવા દઈશું. ધ્યાન રાખવું કે ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે, નહીં તો એ બળી જશે. તો 3 મિનિટ પછી તમે જોઈ શકો છો ચીઝ એકદમ પ્રોપરલી મેલ્ટ થઈ ગયું છે અને આપણા બ્રેડ પિઝા નીચેથી પણ એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો એક પ્લેટમાં આપણે એને કાઢી લઈએ. ઓવન વગર પણ ચીઝ આપણું એકદમ પ્રોપરલી મેલ્ટ થઈ ગયું છે, તમે જોઈ જ શકો છો. તો હવે આપણે એને કટ કરીને પણ જોઈ લઈએ કે કેટલા ક્રિસ્પી અને ચીઝી તવા પિઝા બન્યા છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસથી પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.